ओम सहनावतु सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ वाङ् मे मनसि प्रतिष्ठिता मनो मे वाचि प्रतिष्ठितम् आविरावीर्मयेदि वेदस्य माणी स्थः श्रुतं मे मा प्रहासीः अनेनाधीतेन अहोरात्रान् सन्दधामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारमवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां वन्दे गुरुपरम्पराम् यैरि मे गुरुभिः पूर्वं पदवाक्यप्रमाणतः व्याख्याताः सर्ववेदान्ताः तान्नित्यं प्रणतोऽस्म्यहम् छेल्लो मंत्र छे प्रज्ञानं ब्रह्म ऐतरे उपनिषदनु महावाक्य महावाक्य विचार जीव ब्रह्मना ऐक्यनु प्रतिपादन करे छे आत्म एकत्वनु प्रतिपादन करे छे चैतन्यमाथी स्वगत सजातीय विजातीय भेदनी निवृत्ति करे छे वगैरह वगैरह शब्दों में महावाक्यनु प्रयोजन समझी शकाय साक्षी के दृष्टा एज समग्र जगतनु अधिष्ठान छे साक्षी अधिष्ठान छे दृष्टा पूर्ण छे व्यापक छे सर्वात्मा छे आत्मा ज सर्वात्मा छे आ बधा शब्दों बदलीने पण एकज वस्तु पहुँचाड़वानो प्रयत्न थाय छे चैतन्य एक अद्वितीय छे एवुं महावाक्य समझावे छे चैतन्यमांथी स्वगत सजातीय विजातीय भेदनी कल्पना जे अज्ञान ने लीधे थयेली छे एनी निवृत्ति महावाक्य विचार करे छे प्रज्ञान एटले आ उपाधिमां उपलब्ध थतुं चैतन्य एटले के उपाधि व्यष्टि उपाधिमां जे संज्ञान आज्ञान वगैरह जेटली पण मनोवृत्तिओ हती जेटली पण उपाधि हती उपाधि एटले अहींया मनोवृत्तिओ तो प्रज्ञान एटले शू के बधीज आ व्यष्टि जे मनोवृत्तिओथी उपलक्षित जे चैतन्य छे आ बधीज मनोवृत्तिओ संज्ञान आज्ञान विज्ञान धृति ने बधी जेटली पण कीधी थी मंत्र बे मां एनाथी उपलक्षित जे चैतन्य छे एज समग्र जगतनी उत्पत्ति स्थिति लयना हेतु रूप अधिष्ठान छे जगतनु प्रज्ञान ब्रह्म छे એટલે આ પ્રમાણે પ્રજ્ઞાન એટલે આ ચૈતન્ય નિર્વિશેષ ચૈતન્ય અથવા તો જેમાં તોમપદ શોધનને લીધે એને સાક્ષી કહ્યો છે એને પ્રજ્ઞાન કહેવાય અને સમગ્ર જગત કારણથી ઉપલક્ષિત જે છે એને બ્રહ્મ કહેવાય જગતનું અધિષ્ઠાન કહેવાય તો સાક્ષી અધિષ્ઠાન છે સાક્ષીતા અને અધિષ્ઠાનતા પ્રજ્ઞાનમાં ચૈતન્યમાં અજ્ઞાનને લીધે આરોપિત કરવામાં આવી છે તો સાક્ષી જે છે એ જ બ્રહ્મ છે પરિપૂર્ણ છે અધિષ્ઠાન છે પરંતુ સાક્ષીતા તો એ માત્ર ને માત્ર ઉપાધિક નામ છે સાક્ષી એ પ્રજ્ઞાનનું નામ છે વ્યષ્ટિ સ્તરે અને સમષ્ટિ સ્તરે પ્રજ્ઞાનનું નામ જગતનું અધિષ્ઠાન એવું કહેવાય તો અધિષ્ઠાન અને સાક્ષી એક જ છે એટલે બંનેમાં જે તત્વ છે નિર્વિશેષ ચૈતન્ય એક જ છે પ્રજ્ઞાનમ બ્રહ્મ એટલે
મેં આપણે વિચાર કર્યો હતો કે પ્રજ્ઞાનમ બ્રહ્મ આત્મ એકત્વનું જ્ઞાન આપણે વ્યવહારમાં ક્યારે એનું એ વ્યવહારુ કઈ રીતે બને અને આપણા દરેક વ્યવહારમાં એને કઈ રીતે જીવંત બનાવી શકીએ. આત્મજ્ઞાનને જીવંત બનાવવા માટે સૌથી પહેલાં આપણે દરેક બધે સમજવું જોઈએ કે મારો દરેકે દરેક વ્યવહાર અજ્ઞાનપૂર્વકનો છે. અજ્ઞાન કલ્પિત જે જે માન્યતાઓ છે, અજ્ઞાન કલ્પિત ભ્રમ, એ મને ચાલી રહ્યા છે એટલે એ સમજીશું. જેટલું અજ્ઞાન કલ્પિત ભ્રમ, માન્યતાઓ, ખોટી સમજ, ગેરસમજ એ મને ચાલી રહી છે એટલે એ મને નડી રહી છે, એ જ મને દુઃખી કરી રહી છે, એ જ મને અસ્વસ્થ અને અસ્વીકૃત હું જન્માવી રહી છે, એવું જ્યારે સમજીએ ત્યારે આત્મજ્ઞાન જીવંત બને. આત્મજ્ઞાન જીવંત બને એટલે વ્યવહારુ બને. વ્યવહારમાં અનર્થ નિવૃત્તિરૂપી, અનર્થ ભ્રમ નિવૃત્તિરૂપી જે પ્રયોજન છે એ સિદ્ધ કરનારું બને. એ જે જીવ વિષયક વિચાર છે ત્વંપદ શોધન જેને કહી શકાય, ત્વંપદ શોધન એટલે હું વિષયની ગેરસમજ દૂર કરવી. તો હું વિશેની ગેરસમજ જેટલે અંશે આપણને આપણી સમસ્યાઓનું મૂળ લાગશે એટલે અંશે મહાવાક્ય વિચાર આપણને આપણા જીવનમાં પ્રસ્તુત લાગશે. ચૈતન્ય અદ્વિતીય છે એવું જ્ઞાન પ્રાપ્ત કરવાથી મને ફાયદો શું થશે? આપણે જનરલી એવું વિચારીએ મને ફાયદો શું થશે, તો ફાયદો ન થવો એ કેટલું નુકસાનકારક છે. એટલે કે નુકસાન શું થઈ રહ્યું છે એ ન જાણીને. બ્લેક હોલ, ક્વોન્ટમ ફિઝિક્સ આ બધી વસ્તુઓ આપણે જાણતા નથી તો કંઈ આપણા જીવનમાં બહુ મોટો ફરક નથી પડતો. આ કયા ગ્રહો છે, કયા નક્ષત્રો છે એ બધું નથી જાણતા આપણે. બ્રહ્માંડમાં દૂર દૂર કેટલી ગેલેક્સી છે, આકાશગંગા છે, તારાઓ છે, આ બધું નથી જાણતા તો એ જીવનમાં કંઈ એનો ફરક નથી. તો આ આત્માને પણ નથી જાણતા તો એટલે ચાલે જ છે ને જીવન. એટલે એવું નહીં ગેલેક્સી, બ્લેક હોલને આ તે બધાનું ખોટું જ્ઞાન નથી આપણને. આપણે જાણતા નથી એ વાત અલગ છે, પણ એના વિશે વિપરીત સમજ, વિપરીત જ્ઞાન નથી અને માટે એ આપણને એટલું નડતું નથી. જ્યારે આત્મા વિશે આપણે વિપરીત સમજ, વિપરીત માન્યતાઓ ધરાવીએ છીએ અને એના લીધે દુઃખી થઈ રહ્યા છીએ, હું વિશેની ગેરસમજ અથવા તો હું વિશેની વિપરીત સમજને લીધે આપણે જીવનમાં અનેક પ્રકારના દુઃખોનું આવાહન કરી રહ્યા છીએ. એટલે જ હું વિશેની સાચી સમજ વેદાંત શાસ્ત્ર પાસેથી, મહાવાક્યની મદદથી પ્રાપ્ત કરવાની છે, તો જ અનર્થની નિવૃત્તિ થાય અને અનર્થ ભ્રમ નિવૃત્તિ થાય અને આપણે સાચા અર્થમાં આપણો જે વૈભવ છે, આત્મવૈભવ, આનંદ સ્વરૂપ, એનો લાભ આપણને મળે. તો મહાવાક્ય વિચાર આપણા જીવન માટે એક વાસ્તવિકતા કે જીવંત પ્રસ્તુત બની રહે એવો પ્રયત્ન આપણે બધાએ કરવાનો છે. ઘણું વિચારભાતું મહાવાક્યનું ત્રીજા મંત્રમાં પ્રાપ્ત થયું. આ સંપૂર્ણ જગત પ્રજ્ઞાનેત્ર છે, પ્રજ્ઞાન વડે જ દોરાય છે, ચૈતન્ય વડે જ દોરાયેલું છે. તો હવે મંત્ર ચોથો છે ઉપનિષદનો, સૌથી છેલ્લો મંત્ર મેં મોકલ્યો છે ગ્રુપમાં. સહ એતેન પ્રજ્ઞેન આત્મના અસ્માન લોકાદ ઉત્ક્રમ્ય અમુષ્મિન સ્વર્ગે લોકે સર્વાન કામાન આપ્વા અમૃતસ સમભવત સમભવત. ઉપનિષદનો ચોથો મંત્ર છે. સમભવત સમભવત દ્વિરુક્તિ છે એટલે ઉપસંહાર માટે છે એવું કહ્યું. સહ એતેન પ્રજ્ઞેન આત્મના,
તો આ તે એટલે વામદેવ, વામદેવ અથવા તો અન્ય કોઈ પણ આપણા બધામાંથી બ્રહ્મ જિજ્ઞાસુઓમાંથી કોઈ પણ પ્રજ્ઞેના આત્મના કઈ વિભક્તિ છે? હા, અને કયા પ્રકારની તૃતીયા છે? તૃતીયા વિભક્તિના ઘણા બધા પ્રકાર હોય. ઇથમભૂત તૃતીયા ક્યાંય આવ્યું છે? આવું ઇથમભૂત તૃતીયા અનેન જીવેન આત્મના અનુપ્રવિશ્ય નામરૂપે વ્યાકરવાણી ઘણા બધા છે. ઇથમભૂત તૃતીયાનો ઉપયોગ ઐક્ય સમજવા માટે થાય છે. પરમાત્માએ જીવરૂપે પ્રવેશ કર્યો એ રીતે એતેના પ્રજ્ઞેના આત્મના આત્મચૈતન્ય સ્વરૂપે આત્મચૈતન્ય સ્વરૂપે બની રહીને એટલે તો તૃતીયા વિભક્તિ છે પણ સ્વરૂપના અર્થમાં છે, ઇથમભૂતના અર્થમાં છે. એટલે આ વામદેવ અથવા તો કોઈ પણ આ બ્રહ્મ જિજ્ઞાસુઓમાંથી ચૈતન્ય આત્મ સ્વરૂપે જ બની રહીને અસ્માત લોકાદ ઉત્ક્રમ્ય આ લોકથી ઉત્ક્રમણ કરે છે. આ લોક એટલે આ શરીર સમજવાનું આપણે, તો આ શરીરથી આ લોકથી ઉપર ઉઠી જઈને ઉત્ક્રમ્ય ઉત્ક્રમણ કરવાનું એટલે શરીરને છોડીને, એટલે શરીર દેહાભિમાનથી ઉપર ઉઠી જઈને. તો આ પ્રમાણે હું આ શરીર નથી, શરીર શરીરસ્થ ચૈતન્ય નથી પરંતુ શરીરથી સ્વતંત્ર એવું ચૈતન્ય છું. એટલે પ્રજ્ઞેના આત્મા ચૈતન્ય સ્વરૂપે જ આ શરીરથી ઉપર ઉઠી શકાય છે. આ શરીરને છોડવાનું છે. કઈ રીતે છોડવાનું છે? શરીરમાંથી અહંભાવ છોડવાનો છે. એટલે ચૈતન્ય સ્વરૂપે જ આપણે શરીરથી પૃથક થઈ શકીએ છીએ. શરીર વિદ્યમાન હોય ત્યારે પણ શરીરથી અલગ થવું હોય તો જે શરીર નથી એની સાથે તાદાત્મ્ય કરવું પડે. તો આ ચૈતન્ય શરીર નથી, તો ચૈતન્ય સ્વરૂપે જ આ લોકથી ઉપર ઉઠી જઈને અમુષ્મિન સ્વર્ગે લોકે, અમુષ્મિન સ્વર્ગે લોકેનો પણ અર્થ એ વખતે સ્વર્ગનો અર્થ કરેલો, સુષ્ઠુ અર્જિતે લોકે જે સારામાં સારી રીતે પ્રાપ્ત થાય, બીજી કોઈ પણ વસ્તુ પ્રાપ્ત થાય આપણને એ. બીજી કોઈ પણ વસ્તુ પ્રાપ્ત થાય એ સુષ્ઠુ અર્જિત હોતી નથી, સારી રીતે પ્રાપ્ત થતી નથી. કેમ કે પ્રાપ્ત થાય પછી તરત જ એનો વિયોગ થઈ જાય છે. શરતે પ્રાપ્ત થાય છે, શરતી છે પ્રાપ્તિ એની, એટલે કાયમ માટે આપણી પાસે રહેતી નથી. તો કઈ વસ્તુ સુષ્ઠુ અર્જિત કહી શકાય કે જેનો આપણાથી ક્યારેય વિયોગ ના થાય, એકવાર પ્રાપ્ત થાય પછી ક્યારેય વિયોગ ન થાય એનો. એવું કે કઈ કેવી પ્રાપ્તિ હોય? એ જ્ઞાનાત્મક પ્રાપ્તિ હોય. તો જ્ઞાન વડે જે પ્રાપ્ત થાય એ હંમેશ માટે હોય, એટલે પ્રાપ્તસ્ય પ્રાપ્તિ કહી શકાય. એટલે અમુષ્મિન સ્વર્ગે લોકે, તો સ્વર્ગલોક કયો છે? અહીંયા સુષ્ઠુ અર્જિતે લોકે, તો સારામાં સારી રીતે કયું શું પ્રાપ્ત થઈ શકે આપણને? સારામાં સારી રીતે સ્વર્ગલોક શું છે આપણા માટે? સુષ્ઠુ અર્જિત સારામાં સારી રીતે આપણને શું પ્રાપ્ત થઈ શકે? હે, જ્ઞાન તો શ્રવણ મનન નિધિધ્યાસનથી થાય, પણ હા જે મને મારાથી કોઈ છીનવી ન શકે એ સુષ્ઠુ અર્જિત કહેવાય. જેની પ્રાપ્તિ વિશ્વસનીય હોય, કાયમની હોય, મોક્ષ સ્વરૂપ અથવા તો આત્માનું સાચું સ્વરૂપ જે છે એ સુષ્ઠુ અર્જિત કહેવાય. તો અમુષ્મિન સ્વર્ગે લોકે, તો આત્મ સ્વરૂપે, બ્રહ્માત્મ સ્વરૂપે, સર્વાત્મ સ્વરૂપે, એટલે જીવન મુક્તિનું અહીંયા પ્રતિપાદન થયું. સર્વાન કામાન આપતા બધા જ ભોગોને પ્રાપ્ત કરીને, બધી જ કામનાઓને પૂર્ણ કરીને અમૃત સમભવત સમભવત અમર થઈ ગયા, અમર થઈ ગયા. એટલે જે કોઈ પણ ચૈતન્ય સ્વરૂપે આ લોકથી ઉપર ઉઠી જાય છે, એ ચૈતન્ય સ્વરૂપમાં
અહંભાવ સ્થાપિત કરીને, અહંભાવ સ્થાપિત કરીને આ બધા વાક્યો જે છે પોતાને શરીરથી વિવિક્ત એવા ચૈતન્ય સ્વરૂપે, સર્વાત્મ સ્વરૂપે ઓળખી લે છે, એ આ દેહભાવથી ઉપર ઉઠી જાય છે. એટલે અસ્માદ લોકાદ ઉત્ક્રમ્ય, એટલે આ દેહભાવથી ઉપર ઉઠી જાય છે. અમુષ્મિન સ્વર્ગે લોકે, અને સ્વર્ગલોક એટલે સારામાં સારી રીતે પ્રાપ્ત થાય તો મોક્ષ સ્વરૂપ, મોક્ષલોક અથવા તો આત્મલોક જે છે, આત્મલોકની પ્રાપ્તિ, પ્રાપ્તસ્ય પ્રાપ્તિ છે, જેની પ્રાપ્તિ શરતી નથી. એટલે કે અમુક વસ્તુ, અમુક મારે જપ કરી રાખવા પડશે તો જ આત્મલોક મારી પાસે ટકી રહેશે, કે એ મફત પ્રાપ્તિ છે, નિત્ય પ્રાપ્તિ છે, નિરતિશય પ્રાપ્તિ છે, મફત છે, અનંત, એટલે કાયમ માટે હંમેશા મારી પાસે રહે, એને કોઈ છીનવી ન શકે, એનો લાભ સતત નિરંતર મને મળતો રહે. અમુષ્મિન સ્વર્ગે લોકે, તો એ અમુષ્મિન એટલે એ દેહ વગેરે જે ઉપાધિઓ છે એની મર્યાદાઓથી અતિક્રાંત છે, માટે અમુષ્મિન. અમુષ્મિન એટલે પેલું, પરોક્ષ જાણે કે, એટલે કે અમુષ્મિન એટલે પેલું. તો પેલું એટલે શું? તો કે જ્યાં આ દેહાદી સંસાર ધર્મોનો સ્પર્શ નથી, પ્રવેશ નથી, એના માટે અમુષ્મિન કીધું. સ્વર્ગે લોકે સુષ્ઠુ અર્જિતે લોકે, તો આત્મલોક જે છે, મોક્ષ જે છે, મોક્ષ સ્વરૂપ આત્મલોક, એ સ્વર્ગે લોકે સર્વાન કામાન આપતવા, એટલે ચૈતન્ય સ્વરૂપે આ દેહ અહંભાવથી ઉપર ઉઠીને મોક્ષ સ્વરૂપ નિત્યલોક આત્મલોકની પ્રાપ્તિ કરે છે, અને ત્યાં સર્વાન કામાન આપતવા બધા કામ્ય વિષયોને, સર્વ કામનાઓને પ્રાપ્ત કરીને અમર થઈ ગયા, અમર થઈ ગયા, એટલે અમર થઈ જાય છે, અમર થઈ જાય છે, એવું અહીંયા કીધું. એટલે ચૈતન્ય આત્મ સ્વરૂપે જ દેહથી ઉપર ઉઠી શકાય છે. પોતાને ચૈતન્ય સ્વરૂપે જાણીએ તો જ આ દેહથી ઉપર ઉઠી શકાય. દેહથી છે ને છાંદોગ્યમાં, અસ્માદ શરીરાત ઉત્થાય પરમ જ્યોતિરૂપ સંપદ્ય સ્વેન રૂપેણ અભિનિષ્પદ્યતે, એવું કહેવામાં આવ્યું છે. ચૈતન્ય આત્મ સ્વરૂપે જ દેહાભિમાનથી નિવૃત્ત, દેહાભિમાનથી કાયમી નિવૃત્તિ થાય છે. પોતાને દેહ, દેહાભિમાન એટલે શું? મારા અસ્તિત્વનો આધાર આ દેહ છે, એવું જ્યારે આપણે માપીએ, એ માનીએ, ત્યારે આપણને દેહ ટકાવી રાખવા માટે, દેહનું ઓલું શું કહેવાય, પાલન પોષણ વગેરે કરવા માટે એ પ્રમાણેનો પ્રયત્ન થાય. દેહાભિમાન પૂર્વકના વિચારો અને પછી કર્મો થાય, ઈચ્છાઓ થાય, દેહની બધી અનુકૂળતા અને બધું સાચવવાનો આપણને ઈચ્છા થાય. તો મારું અસ્તિત્વ જ્યાં સુધી આ દેહ પર છે ત્યાં સુધી એ પ્રમાણેના પ્રયત્નો થાય. મારા જ્ઞાનનો આધાર જ્યાં સુધી આ દેહ છે, દેહ હશે તો કંઈક જાણી શકીશ ને, એટલે મારા જ્ઞાનનો આધાર, દેહ છે તો હું જાણી શકું છું, દેહ વગર કંઈ નહીં જાણી શકું. તો આ જ્યારે સ્વપ્નમાં દેહ છોડીને જઈએ છીએ ત્યારે બધું જાણીએ જ છીએ ને, સુષુપ્તિમાં આ દેહ વગર બધાનો અભાવ જાણીએ છીએ, છતાં પણ એવું લાગે છે કે મારે આ જ્ઞાનનો આધાર આ દેહ છે, અને મારા આનંદનો આધાર આ દેહ છે. દેહના આધારે જ ઈચ્છા પૂર્તિ થાય છે, બધા કર્મો થાય છે. દેહ નહીં હોય તો હું દુઃખી દુઃખી થઈ જઈશ, ઓકે. આને દેહાભિમાન કહેવાય. તો દેહાભિમાન ભ્રાંતિ છે, એનાથી ઉપર ઉઠી જઈને નિવૃત્ત થઈને, એટલે પોતાને ચૈતન્યને દેહ વિશિષ્ટ રૂપે ન જાણીને, દેહ ઉપહિત રૂપે જાણીએ, દેહ વિશિષ્ટ રૂપે નહીં, દેહાદીના ધર્મો મર્યાદાઓ અવસ્થાઓથી હું વિવિક્ત છું, સ્વતંત્ર છું, અને એનો મને સ્પર્શ પણ નથી, આ પ્રકારેની ભાવના. આ દેહ જે છે એણે આટલું ઠોસ નક્કર રૂપ કેમ ધારણ કર્યું છે? હું દેહ છું એ સંકલ્પ, એ ભાવના, એ ઉપાસનાઓના લીધે જ દેહ આપણને આટલો ઠોસ નક્કર અને સપ્રયોજન, એટલે કે આપણું પ્રયોજન સિદ્ધ કરનારો લાગે છે. આપણું પ્રયોજન સિદ્ધ કરનારો એટલે કર્મો કરીએ, ફળ મળીએ, વ્યવહાર સાચવાય, બધું જ આ દેહને લીધે થાય છે. એટલે દેહમાં જણાતી ઠોસ કે નક્કરતા શેના લીધે છે? દેહાભિમાનને લીધે જ દેહ આટલો મહત્વનો બનેલો છે. દેહાભિમાનને લીધે જ દેહ આટલો મહત્ત્વનો બનેલો છે. તો દેહની મહત્તા ઓછી થાય એના માટે દેહાભિમાન ધીમે ધીમે ઓછું કરવું પડે. તો દેહાભિમાન એટલે શું? હું આ દેહ છું એવી વારંવાર ઉપાસના જ કરેલી છે આપણે. પ્રત્યેક ક્ષણે અપરોક્ષ આ ભાવ, અપરોક્ષતયા ઉપાસના થઈ રહી છે, હું દેહ છું, હું દેહ છું. તો એ જ રીતે હું દેહ નથી, હું દેહ નથી, હું દેહથી પૃથક સ્વતંત્ર વિવિક્ત ચૈતન્ય સ્વરૂપ છું, એવી ઉપાસના, એવી ભાવના, સતત એ મનોવૃત્તિઓનો પ્રવાહ જાળવીએ,
તો દેહાભિમાન ઢીલું પડે, શિથિલ થાય. શિથિલ થાય એટલે દેહથી પોતાને જજ ન કરવાની સ્વતંત્રતા ધીમે ધીમે કેળવી શકીએ આપણે. તો આ પ્રમાણે સહ એતેન પ્રજ્ઞેના આત્મના અસ્માત લોકાત ઉત્ક્રમ્ય, આ લોકથી ઉપર ઉઠવાનો એક જ રસ્તો છે પ્રજ્ઞેના આત્મના, એટલે કે ચૈતન્ય સ્વરૂપે જ આ લોકથી ઉપર ઉઠી શકાય છે. આ લોક એટલે કે શરીર, શરીર એટલે શરીરના બધા જે સંસાર ધર્મો છે, ભૂખ તરસ શોક મોહના આ તે બધા, એ ધર્મોથી ઉપર ઉઠવાનો, ટૂંકમાં કાયમી સુખી થવાનો આ એક જ રસ્તો છે. શરીરમાં અહમભાવથી મુક્ત થઈએ, શરીરમાં અહમભાવથી મુક્તિ એક શબ્દ થઈ જાય છે, એટલે પોતાને શરીરથી પૃથક સ્વતંત્ર ચૈતન્ય સ્વરૂપે ઓળખીને જ આ શરીરથી મુક્ત થવાય છે, આ લોકથી ઉપર ઉઠી શકાય છે. તો પ્રજ્ઞેન આત્મના એટલે આત્મજ્ઞાનેન નિત્યભૂતમ સ્વરૂપમ પ્રાપ્ય, એટલે અદ્વિતીય આત્મજ્ઞાનેન એવ સર્વેષાં મુક્તિ. ભાષ્યકાર લખે છે આત્મજ્ઞાનેન નિત્યભૂતમ સ્વરૂપમ પ્રાપ્ય. નિત્ય નિત્ય વસ્તુ કઈ હોય એનો આપણને જ્ઞાનથી લાભ થાય, આત્મજ્ઞાન વડે જે નિત્ય જે છે એનો લાભ થાય છે, નિત્ય સ્વરૂપ છે એનો પ્રાપ્તિ થાય છે, લાભ થાય છે. અદ્વિતીય આત્મજ્ઞાનથી જ મુક્તિ સંભવ છે. અસ્માત લોકાદ ઉત્ક્રમ્ય એટલે અજ્ઞાન કૃતસ્ય શરીરસ્ય જ્ઞાનેન ત્યાગઃ. શરીરનો ત્યાગ કઈ રીતે થાય? તો શરીરને પકડ્યું છે કેવી રીતે? અજ્ઞાનને લીધે પકડેલું છે. શરીરનો મારે ત્યાગ કરવો છે, તો પણ શરીર પકડ્યું છે કેવી રીતે? ખાલી માનેલું જ છે કે હું આ શરીર છું, કોઈએ કીધું જ હું ઋષિ છું એવું કોઈએ કીધું જ? હા, ખોટી સમજ છે, અજ્ઞાન જ છે. શરીરને પકડ્યું છે ખોટી સમજને લીધે, તો પછી સાચી સમજ દ્વારા એનો ત્યાગ થાય. એટલે અસ્માદ લોકાદ ઉત્ક્રમ્ય આત્મજ્ઞાનેન અજ્ઞાન કૃતસ્ય શરીરસ્ય ત્યાગઃ. આ શરીર અજ્ઞાનની ઉપજ છે. આપણે વારંવાર વિચાર કર્યો છે, શરીરમાં અહમભાવ હોય ત્યારે શરીરની વ્યવહારિક સત્તા છે, શરીરમાં અહમભાવ ના હોય ત્યારે પ્રતીતિ માત્ર સત્તા છે. પ્રતીતિ એટલે પ્રાતિભાસિક સત્તા છે, દેખાય ખરું પણ હોય નહીં એને પ્રાતિભાસિક કહેવાય. સર્પ, રજ્જુ સર્પ જે છે એ દેખાય ખરો પણ વાસ્તવમાં હોતો નથી, એટલે પ્રતીતિ માત્ર છે. આ શરીર પણ એવું જ છે, જ્યાં સુધી દેહાભિમાન છે, જ્યાં સુધી આત્મસભાનતા છે શરીરમાં, ત્યાં સુધી જ દેહની વ્યવહારિક સત્તા છે. આત્મસભાનતાને આ શરીરમાંથી સંકેલી લેવામાં આવે ત્યારે એ પ્રાતિભાસિક થઈ જાય છે, અજ્ઞાનકૃત છે એવી સ્પષ્ટપણે ખબર પડે. દીપિકાકાર વિદ્યારણ્ય સ્વામીજી તત્વજ્ઞાનનું ફળ અહીંયા કહે છે, પ્રજ્ઞેના આત્મના એ જ તત્વજ્ઞાનનું ફળ છે. એટલે ચૈતન્ય સ્વરૂપે સ્વયં આવિર્ભાવ થવો, એટલે કે પોતાને ચૈતન્ય માત્ર સ્વરૂપે ઓળખવું, એ તત્વજ્ઞાનનું ફળ છે. તતઃ વિદેહ મુક્તિમ પ્રતિપદ્યતે, તો જીવન મુક્તિ સર્વાન કામાન આપતવા એ જીવન મુક્તિનું પ્રતિપાદન છે. વિદેહ મુક્તિનું પ્રતિપાદન, મુક્તિમાં તો કશો ફરક નથી, જીવન મુક્તિમાં જે આનંદ હોય એ જ વિદેહ મુક્તિમાં હોય. જીવન મુક્તિ હવે સ્વરૂપ લક્ષણ તટસ્થ લક્ષણની બધી ચર્ચા થઈ રહી છે ને, જે એટલે ચંદ્ર તો ચંદ્ર છે, શાખા હોય કે ના હોય ચંદ્રને કંઈ ફરક પડતો નથી. શાખા હોય ત્યારે ચંદ્રનું જે નિરૂપણ થાય એને એ સર્વાન કામાન આપતો અમૃત સમભવત, જીવન મુક્તિ અને વિદેહ મુક્તિનું પ્રતિપાદન થયું છે. ઉપાધિ ના હોય ત્યારે વિદેહ મુક્તિ, અને ઉપાધિ હોય ત્યારે જીવન મુક્તિ. શાખા હોય ત્યારે ચંદ્રનું જે નિરૂપણ થાય એ જીવન મુક્તિ, શાખા ના હોય ત્યારે ચંદ્રનું જે, ચંદ્ર તો ચંદ્ર છે, શાખા હોય કે ના હોય એનાથી એને કંઈ ફરક નથી પડતો. એમ ઉપાધિ હોય, જે શરીરરૂપી ઉપાધિ હોય ત્યારે પણ શરીરમાં અહમભાવથી મુક્ત થવાને લીધે જે ચૈતન્ય આત્મ આનંદ સ્વરૂપે પ્રતિષ્ઠા છે એ જીવન મુક્તિ છે. અને શરીર ના હોય, શરીર વિદાય પામી ગયું હોય ત્યારે પણ પોતે તો નિત્ય ચૈતન્ય આત્મ સ્વરૂપે જ પ્રતિષ્ઠિત હતો, એ અમૃત સમભવત, એ વિદેહ મુક્તિ છે. એટલે મુક્તિમાં તો કોઈ ફરક નથી, કોઈ ભેદ નથી, ભેદ ખાલી સંદર્ભમાં છે. સંદર્ભ ઉપાધિનો સંદર્ભ છે, ઉપાધિનો સંદર્ભ નથી.
હકીકતમાં ઉપાધિથી પોતાને નિત્ય મુક્ત સ્વતંત્ર અને વિલક્ષણ તો બહુ મહત્ત્વનું નથી પણ સ્વતંત્ર રીતે ઓળખી લીધું છે અને માટે ઉપાધિનો સંદર્ભ હોય કે ન હોય કંઈ જીવન મુક્તને ફરક પડતો નથી. એટલે આ ફળકથન મંત્ર 4 જે છે એ ફળકથન વામદેવના કથન વાળું જ છે. આવું આ મંત્ર જે છે હકીકતમાં પહેલાં વામદેવની જે જીવન મુક્તિ હતી એ 5મો અને 6ઠો મંત્ર હતો, જે બીજા અધ્યાયમાં તેમાં આપેલો જ છે, નહીં બીજા અધ્યાયમાં હતો, તો એક સમાન જ છે. પ્રજ્ઞેન આત્મના એટલે પ્રજ્ઞાનેન આત્મના, અને સમભવત એટલે સંબભૂવ, સંબભૂવ એટલે સારી રીતે બનીને રહે છે, અમૃત સ્વરૂપે બનીને રહે છે. એટલે સમભવત એટલે બનીને રહે છે, દેહથી નિત્ય મુક્ત એવા નિત્ય નિરતિશય આનંદ સ્વરૂપે અમર, કે જેને મૃત્યુનો સ્પર્શ નથી, મર્ત્ય અધીન નથી, કોઈ છીનવી ન શકે એવો વિશ્વસનીય આનંદ સ્વરૂપે એ બનીને રહે છે. ઉક્તમ આત્મતત્વ અંગીકાર વાચીન ઓમકારેણ સ્વાનુભવ પ્રકાશેન દૃઢીગુરવન આહ. ભાષ્યકાર લખે જે સમૃત સમભવત સમભવત મંત્રમાં ઓમ છે છેલ્લે, એટલે અમૃત સમભવત સમભવત પછી ઓમ છે. ઓમ એ શેના માટે લખ્યું છે કે મારો અંગીકાર એટલે પોતાની જે જીવન મુક્તિ છે, હા ખરેખર આ જ પ્રમાણે છે. પ્રત્યયત્રય સંગતિ શાસ્ત્ર જે કહેવા માગે છે, ગુરુએ જે શાસ્ત્ર વાક્ય દ્વારા પહોંચાડ્યો છે અર્થ, અને મારી બુદ્ધિમાં જે સમજ આવિર્ભૂત થઈ છે, જે આત્મતત્વ આવિર્ભૂત થયું છે, એ ત્રણેય વસ્તુઓ એક જ છે, એકબીજાથી જુદો અર્થ નથી, તાત્પર્ય ત્રણેયનું એક જ છે. પ્રત્યયત્રય સંગતિ એનું આવી રીતે ઓમ એવી રીતે સ્વાનુભવ પ્રગટ કરે છે. તો આ પ્રમાણે વામદેવ અથવા તો બ્રહ્મ જિજ્ઞાસુઓ જે આ બ્રહ્મજ્ઞાનીની સભામાં ભેગા થયા હતા, વિચાર કર્યો કોયમ આત્મા ઇતિ વયમ ઉપાસમયે કતરસ્થ આત્મા, આ બધો જે વિચાર કરતા હતા એમને આવી રીતે જ્ઞાન પ્રાપ્ત થયું, ચૈતન્યાત્મ સ્વરૂપે પોતાને ઓળખ્યા અને શરીરભાવથી મુક્ત થઈ ગયા, અને સર્વ કામનાઓને પ્રાપ્ત, કામ્ય વિષયોને પ્રાપ્ત, સર્વ કામ્ય વિષયો ક્યારે પ્રાપ્ત થાય, બધા કામાન એટલે કે કામ્ય વિષયો અથવા કામનાના. આમ થોડી ચર્ચા તો વામદેવની જીવન મુક્તિ વખતે થઈ ગઈ છે, બધા કામ્ય વિષયોને પ્રાપ્ત કર્યા હોય, લાડુ આઈસ્ક્રીમ દાળ ભાત બધું જે કંઈ ભાવતું હોય ને બધું પ્રાપ્ત થઈ જાય એવું નહીં. અજ્ઞાનીને લાડુ ખાવાથી જે આનંદ મળે છે એ આનંદ આવી રીતે જ્ઞાનીને આત્મ સ્વરૂપમાં પ્રાપ્ત થઈ ગયો છે એવું સમજવાનું છે. બધી કામનાઓ જીવનમુક્તની પૂરી થઈ જાય છે. તો કામનાઓ જ્યારે છોડી દીધી હોય ત્યારે જ આ શક્ય બને. એટલે અકામહ જે કહેવાય, કામ ઈચ્છા પૂર્તિ દ્વારા જે આનંદ મળે છે અજ્ઞાનીને, એ જ ઈચ્છાની નિવૃત્તિ દ્વારા જ્ઞાની માટે આવિર્ભૂત છે. કામના લાડુ પ્રાપ્ત થાય ત્યારે અજ્ઞાનીને જે આનંદ મળે છે એ આનંદ પહેલેથી જ્ઞાનીને મળેલો છે, એ અર્થમાં કીધું છે. સર્વાન કામાન આપતા, બધા કામ્ય વિષયોને પ્રાપ્ત કરીને, એટલે કામ્ય વિષયો પ્રાપ્ત થાય ત્યારે અજ્ઞાનીને જે સુખ જન્મે છે એ જ્ઞાનીને પહેલેથી પ્રાપ્ત જ છે. જેમ સમુદ્ર છે, જળનો એકમાત્ર સ્ત્રોત છે, સૂર્યના તાપને લીધે એ સમુદ્રનું જળ જ બાષ્પીભવન થાય, વરાળ અને પછી વરસાદ પડે, નદીમાં સરોવરમાં ખાબોચિયાઓમાં ભરાય. તો ખાબોચિયામાં જે પાણી છે એ શેનું છે, સમુદ્રનું જ છે, પણ શેના લીધે, સૂર્યના તાપને લીધે એ ખાબોચિયા સ્વરૂપે આવ્યું. તો એવી રીતે આનંદ સમુદ્ર એ આત્મા જ છે, એટલે આનંદનો સમુદ્ર સમાન આત્મા છે, આનંદનો મૂળભૂત સ્ત્રોત અથવા તો એકમાત્ર સ્ત્રોત આત્મા છે, આપણો સર્વનું આત્મ સ્વરૂપ છે એ જ છે. પરંતુ ઈચ્છાના તાપને લીધે એ આનંદ સમુદ્રમાંથી થોડો આનંદ ખાબોચિયા રૂપી વિષયોમાં કલ્પાય છે. ઈચ્છાના તાપને લીધે જ આનંદ સમુદ્ર
નો આનંદ અફાટ અસીમ અપાર આનંદ ખાબોચ્યા જેટલા વિષયોમાં જાય છે, કલ્પાય છે. એટલે ઈચ્છાથી જો નિવૃત્તિ હોય તો ખાબોચ્યામાં જવાનો પ્રશ્ન જ નથી ને. સૂરજ જ ના હોય તો પછી આવી રીતે સમુદ્રનું જળ બાષ્પીભવન ના થાય. એ જ રીતે ઈચ્છાનો તાપ ના હોય, ઈચ્છાથી જે નિવૃત્ત થયો હોય, જીવન મુક્ત મહાત્માઓ હોય, આપણા સંતો મહાત્માઓ, મુમુક્ષુઓ, જિજ્ઞાસુઓ બધા ઈચ્છાથી મુક્તિ, ઈચ્છા જ મુખ્યત્વે શું કહેવાય, આપણા આનંદ સ્વરૂપના લાભથી વંચિત રાખે છે અને જેમાં નથી એમાં આનંદને બતાવે છે. જેમ હાથમાં લાડુ લઈને હું 100 અરીસાવાળા ઓરડામાં પ્રવેશું ત્યારે 100 લાડુ દેખાય મને, એટલે લાડુની ઈચ્છા ના હોય મને તો મને એ પ્રાપ્ત કરવામાં કશો જ પ્રયત્ન હું ના કરું. પણ સામે લાડુ, હા એ લાડુ થોડો મોટો દેખાય છે, પાછો એ લાડુમાં આમ થોડોક શ્યામ એટલે કે ગોળ વધારે હોય ને એવું લાગે છે. જુદા જુદા પ્રકારના અરીસા હોય તો લાડુ જુદો જુદો દેખાય અરીસામાં. તો પણ આપણી પાસે લાડુ છે, સામે લાડુ બતાવે છે ઈચ્છા આપણને, ઈચ્છારૂપી અરીસો છે. 100 ઈચ્છાઓરૂપી 100 અરીસા વાળા ઓરડામાં આપણે જઈએ તો 100 વિષય સુખ જાણે કે 100 લાડુ આપણને દેખાય. ઈચ્છા ના હોય ને તો અરીસોય ના હોય. અને એટલે જે આપણી પાસે જ આપણો પોતાનો આનંદ છે એ બહાર ના કલ્પાય, ઈચ્છાને લીધે અંદરનો આનંદ બહાર કલ્પાય છે. ઈચ્છા ના હોય તો અંદરનો આનંદ બહાર કલ્પાય નહીં. અત્યારે આપણને લાડુ ખાવાની ઈચ્છા છે? અત્યારે આ ક્લાસ ચાલુ હોય ત્યારે ભાઈ ઈચ્છા તો નથી, એટલે બહાર આનંદ કલ્પાતો નથી, બરાબર. પણ અંદર જણાવો તો જોઈએ ને, અંદર કેમ નથી જણાતો? ચલો, ઈચ્છાને લીધે અંદરનો આનંદ બહાર કલ્પાય છે, આટલું તો સમજાય છે આપણે. અનેક દ્રષ્ટાંતો અને યુક્તિઓથી આપણે સમજી ચૂક્યા છીએ. ઈચ્છાને લીધે જ અંદરનો મૂળભૂત આનંદ આપણને વિષયોમાં બહાર જણાય છે. પણ ઈચ્છા ના હોય ત્યારે તો હું સુખી હોવું જોઈએ ને. અત્યારે લાડુની ઈચ્છા નથી તો સુખી તો હોવું જોઈએ ને, મારું મોઢું હસતું હોવું જોઈએ, આમ પડેલું ના હોવું જોઈએ. ઈચ્છા ના હોય ત્યારે આનંદનો અનુભવ તો થવો જોઈએ ને. ઈચ્છા જન્મશે ત્યારે આનંદ બહાર જણાશે, લાડુમાં જણાશે. ઈચ્છા ના હોય ત્યારે તો મને લાગવું જોઈએ ને કે હું સુખી અનંત આનંદ સમુદ્રની ખાણ છું એવું. બીજી છે શું હોય તો અંતકરણ, બરોબર. પછી શું બોલે? આનંદ આત્મ સ્વરૂપે જ આપણને પ્રાપ્ત છે, સિદ્ધ છે, એ કોઈક રીતે આપણે જાણતા નથી. આનંદ આત્મ સ્વરૂપે જ આપણને નિત્ય પ્રાપ્ત છે, નિત્ય સિદ્ધ છે. આનંદ માટે આપણે કશું જ કરવાની જરૂર નથી. દુઃખી થવા માટે બહુ બધું કરવું પડે, પણ સુખી બની રહેવા માટે આપણે કંઈ કરવાની જરૂર નથી. શાસ્ત્રો તો આવું કહે છે. એટલે આપણને તો ઉલટાનું એવું લાગે છે કે હવે સુખ પ્રાપ્ત કરવા માટે જ કેટલી મહેનત કરવી પડે છે. હકીકતમાં આનંદ એટલે કે સુખને પ્રાપ્ત કરવા માટે કંઈ કરવાની જરૂર નથી. દુઃખી થવા માટે બધું બહુ કરવું પડે. આનંદ કોઈક રીતે સિદ્ધ વસ્તુ છે. સિદ્ધ વસ્તુ એટલે, સિદ્ધ વસ્તુ એટલે કોની જેમ પ્રાપ્તની પ્રાપ્તિ? આનંદ સહજ છે, હંમેશા પ્રાપ્ત છે. બીજું સિદ્ધ વસ્તુની શું સમજ છે? સિદ્ધ શબ્દ જે છે બ્રહ્મ છે તો શાસ્ત્રોએ કીધું, આપણી સમજ શું છે? સિદ્ધ વસ્તુ એટલે શું? એમ બ્રહ્મને જવા દો,
ऑलवेज अवेलेबल, अवेलेबल नहीं बोल सकते हैं, नित्य प्राप्त, ऑलवेज एग्जिस्टेंस, एग्जिस्टेंट। हाँ, बे शब्दों छे गुजराती में विद्यमान अने वर्तमान। विद्यमान वस्तु जे छे अने वर्तमान वस्तु, वर्तमान एटले एना एनाथी आपणे सभान होईए, एनो लाभ आपणने मळतो होय। तो सिद्ध वस्तु एटले जे विद्यमान छे, वर्तमान छे, एने सिद्ध वस्तु कहेवाय। वर्तमान होय, वास्तविकता होय, एने मारे जन्मावानी नथी, एने मारे प्राप्त करवानी नथी, ए मारे बनवानुं नथी, एना माटे कोई प्रयत्ननी जरूर नथी। तो सिद्ध वस्तु, आनंद सिद्ध वस्तु छे। तो आ एक वार के शास्त्रो आपणने त्यारे एनी संभावना, शास्त्र कहे छे के आनंद आत्मस्वरूपे नित्य सिद्ध छे। हवे आनंद ने अत्यार सुधी आपणे हमेशा साध्य, साध्य एटले प्रयत्न वडे प्राप्त थई शके एवो ज मानेलो छे, एवो ज अभ्यास छे। के सुख, आपणे आनंद के सुख बंने एक ज कहेवाय अत्यारे आ विचारणामां। तो आनंद ने हमेशा साध्य मानेलू छे, अने माटे ए सिद्ध रूपे आपणे एकवार शास्त्र कहे ने तो पण स्वीकारवा तैयार होता नथी। एटले आनंदना नी शोध, एटले के शुं कहेवाय, आनंदना स्वरूपने समझवानुं छे। सुख प्राप्त करवानुं छे, एना करता वधारे अगत्यनुं सुखने આપણે જાણવાનું છે, સુખના સ્વરૂપને જાણવાનું છે। આપણે હંમેશા સુખને એના ઔપાધિક રૂપે, ઔપાધિક રૂપે એટલે સોપાધિક, સુખના સોપાધિક રૂપોનો જ આપણને અભ્યાસ છે, અનુભવ છે સુખના સોપાધિક રૂપોનો। એટલે કોઈક નિમિત્તે મળતા સુખોનો જ આપણને અભ્યાસ છે, અનુભવ છે। એટલે સુખનું નિર્નિમિત્ત સ્વરૂપ કેવું છે, કશું કર્યા વગર પ્રાપ્ત થઈ શકે ખરું, એને સિદ્ધ વસ્તુ કહેવાય। એવો આપણને અભ્યાસ નથી, અથવા તો એવું કંઈ આપણે વિચાર્યું જ નથી હકીકતમાં। એ શાસ્ત્ર કહે કે ભાઈ તું આ આનંદ તો નિત્ય આત્મ સ્વરૂપે સિદ્ધ જ છે, ત્યારે આપણને એના સંસ્કાર જ નથી એવું સમજવાના। એટલે વારંવાર સૌથી પહેલાં તો આપણી યુક્તિપૂર્વક શાસ્ત્ર જે કહે છે ને એને, એની સંભાવના જોવાની છે કે આનંદ સિદ્ધ છે, સાધ્ય નથી। કામ મને લાડુ ભાવે છે, લાડુ ગમે છે, માટે લાડુ જે બનાવી આપે એવી વ્યક્તિઓ ગમે, અથવા તો લાડુ બનાવવામાં જે અનુકૂળ હોય એવા સાધનો ગમે। એટલે સુખ માટે પ્રેમ છે, અને એટલા માટે સુખના સાધનો માટે પ્રેમ છે। એટલે સુખ માટેનો પ્રેમ ઓળખવાનો છે પહેલાં, તો સુખ માટે મને પ્રેમ છે, નહીં કે આવી રીતે સુખના નિમિત્તો માટે, સાધનો માટે। સૌથી પહેલાં આપણને સમજીતા ના હોઈએ ને ત્યારે તો સુખના સાધનો માટે જ પ્રેમ હોય, પછી ખબર પડે ધીમે ધીમે કે મને તો સુખ માટે પ્રેમ છે। એટલે સાધ્યમાંથી પછી ધીમે ધીમે સુખ જ્ઞાતવ્ય બને, જ્ઞાતવ્ય બને પછી ખબર પડે કે સુખ સિદ્ધ છે। તો સુખને સિદ્ધ સ્વરૂપે જ્ઞાનથી જ ઓળખાય। એટલે શાસ્ત્રના વાક્યો તું આનંદ સ્વરૂપ છે, કે અથવા તો જે કંઈ પણ આનંદાદ્યેવ ખલ્વિમાની ભૂતાની જાયંતે, આનંદ મીમાંસા છે, પછી ઈચ્છા નિવૃત્તિ એ જ અંતર્મુખતા, એ જ સુખ છે, વગેરે જે કંઈ પણ શાસ્ત્રએ આનંદના સ્વરૂપ બાબતે આપણને વિચાર ભાથું આપ્યું, એની યુક્તિથી સંભાવના જોવાની છે આપણે, યુક્તિથી તર્કથી। આનંદ મીમાંસામાં ઘણો આપણે અભ્યાસ કર્યો કે અંતર્મુખતાને જ સુખ કેમ કહેવાય, સુખ પ્રિયતમ કેવી રીતે બને, સુખ જ મને સૌથી વધારે પ્રિયતમ છે, સુખના સાધનો કે નિમિત્તો માટે તો મને શરતી પ્રેમ છે। એટલે આપણે લાડુ માટે શરતી પ્રેમ છે, કેમ, કારણ કે લાડુ મને શરતને અધીન જ સુખ આપે છે।
Recording in progress. સુખ પ્રાપ્તવ્ય નહીં જ્ઞાતવ્ય છે એ સૌથી પહેલાં બુદ્ધિમાં ઠસોઠસ ભરવું પડે. એના માટે 1000 યુક્તિઓ શોધવાની આપણે 1 2 3 4 5 એમ કરીને. એટલે સુખ મારા માટે પ્રાપ્તવ્ય નહીં પણ જ્ઞાતવ્ય બને. સુખ મારે પ્રાપ્ત નથી કરવાનું, જાણવાનું છે. એટલે એ ખૂબ જ અગત્યનો ભાગ છે. એટલે સુખ પ્રાપ્ત કરવામાંથી નિવૃત્ત બનીને જાણવાનો જ્યારે પ્રયત્ન કરીએ ને ત્યારે શાસ્ત્રને અનુકૂળ, શાસ્ત્રને શરણાગત થઈને, શાસ્ત્ર વાક્યો જે છે, આનંદ તારું સ્વરૂપ છે વગેરે, તત્વમસી વગેરે, એને આપણે જાણે કે શ્રદ્ધા ભક્તિપૂર્વક શરણાગત થયેલા કહેવાઈએ ને સમજવા માટે આપણે અવેલેબલ હોઈએ. એટલે સુખને સિદ્ધ સ્વરૂપે, વર્તમાન સ્વરૂપે આપણે ઓળખવા માટે આપણી જાતને સમર્પિત કરી દઈએ એમ. એટલે કે એ સમજવા માટે તૈયાર હોઈએ. સુખને પ્રાપ્ત કરવા માટે જ્યારે પ્રયત્ન ચાલતો હોય ત્યારે તો આવો શરણાગત નથી હોતા આપણે શાસ્ત્રને. પણ સુખ જ્ઞાતવ્ય કઈ રીતે બને એની યુક્તિઓ, એટલે એની સંભાવના, તત્વમસી મહાવાક્ય છે, તું આનંદ સ્વરૂપ છે, અદ્વિતીય આનંદ સ્વરૂપ છે, તો આવું જ્યારે કહે શાસ્ત્ર ત્યારે આપણે યુક્તિથી એની સંભાવના જોવાની છે કે હા કઈ રીતે આનંદનો એકમાત્ર સ્ત્રોત આનંદ મને આત્મ સ્વરૂપે કશું જ કર્યા વિના મફત પ્રાપ્ત છે અને કોઈક રીતે હું એને જાણતો નથી. એટલે મારા માટે એ જ્ઞાન કે જાણવાનું સૌથી વધારે અગત્યનું બની રહે. તો એની પણ સુંદર ચર્ચા આ જીવન મુક્તિવાળો જે મંત્ર આપણે પહેલાં વિચારેલો છે, આ વામદેવવાળો, એમાં પણ સુંદર ચર્ચા થઈ છે. એટલે સર્વાન કામાન આપતા અમૃતસમ ભવત. અહીંયા પ્રજ્ઞેના આત્માના, પ્રજ્ઞાન આત્મા છે એટલે પ્રજ્ઞાન જ બ્રહ્મ છે, પરિપૂર્ણ છે, સર્વાત્મા છે, એ પ્રકારનું જ્ઞાન. એટલે પ્રજ્ઞાન સ્વરૂપ હું બ્રહ્મ છું. પ્રજ્ઞાન બ્રહ્મ છે તો પ્રજ્ઞાન ને બ્રહ્મ બેઉ ટેકનિકલ શબ્દો છે. એટલે એનો મારી સાથે શું સંબંધ? પ્રજ્ઞાન સ્વરૂપ હું બ્રહ્મ છું, પરિપૂર્ણ છું, અદ્વિતીય છું. બ્રહ્મ શબ્દનો અર્થ શું થાય? તો કે પરિપૂર્ણતા, અદ્વિતીયતા. તો પ્રજ્ઞાન સ્વરૂપ હું બ્રહ્મ છું, પરિપૂર્ણ છું, અદ્વિતીય છું, આ ઓળખનો સૌથી મોટો લાભ જીવન મુક્તિ જેને કહેવાય છે કે પોતાને આવી રીતે અદ્વિતીય આનંદ સ્વરૂપે જાણી લઈએ, ઓળખી લઈએ, તો સૌથી મોટો લાભ આપણે પ્રજાતિ યદા કામાન સર્વાન પાર્થ આત્મન્યવાત્મના તુષ્ટઃ, તો મને મારાથી જ પૂર્ણ સંતોષ જન્મે. એટલે હું આઈ એમ 100% શું કહેવાય એને, હાર્મોનાઇઝ્ડ અથવા તો સ્વસ્થ. હું મારાથી જ સંપૂર્ણપણે સ્વસ્થ, સંતુષ્ટ હોઉં, એટલે કમ્ફર્ટેબલ હોઉં, 100% કમ્ફર્ટેબલ વિથ માય સેલ્ફ. અત્યારે હું જેવો છું ને, મારું યાર થોડું વજન વધારે છે, આમ થોડુંક આમ બધું બરોબર નથી, એટલે હું મારાથી જ સંતુષ્ટ નથી, હું મારા સાથે કમ્ફર્ટેબલ નથી, હું મને જેવો માનું છું એની સાથે હું કમ્ફર્ટેબલ નથી, થોડું વજન ઉતારવાનું, થોડું આમ કરવાનું, તેમ કંઈક કરવાનું જ બાકી છે મારા માટે. એટલે જીવન મુક્તિ કે પ્રજ્ઞાન સ્વરૂપ હું બ્રહ્મ છું, એ જે વાક્ય છે જીવન મુક્તિનો મોટામાં મોટો લાભ, હું મારી જોડે જ, મારી સાથે જ સંપૂર્ણ સ્વસ્થ, સંપૂર્ણ સંતુષ્ટ, 100% કમ્ફર્ટેબલ જેને કહેવાય. એટલે બધું જ આ દેહાદી સંઘાત મારો મિત્ર બની જાય અને બધું આખું જગત મારું મિત્ર બની જાય, બંધુ મિત્ર બધું જ બની જાય. એટલે અનાત્મા જે છે એ મને પીડે નહીં,
અનાત્માની મર્યાદાઓ વિશેષતાઓ જે છે એ મને સાલે નહીં। બ્રહ્મજ્ઞાનનો જીવન મુક્તિનો લાભ શું છે? અનાત્માની મર્યાદાઓ વિશેષતાઓ મને સાલે નહીં। મર્યાદા જો અનાત્મા મર્યાદિત જ રહેવાનો છે, એની કંઈક ને કંઈક ત્રુટિ કે ઉણપો રહેવાની જ છે, પરંતુ એ ઉણપો મને સાલે નહીં। સાલે નહીં એટલે મને નડે નહીં, એનાથી હું પ્રભાવિત ન થાઉં। એટલે અનાત્મા મારા માટે મિત્રવત બની જાય, મારા માટે અનુકૂળ બની જાય। અનાત્મા અનાત્મા વર્ગ આખો જે છે એ મારા માટે અનુકૂળ બની જાય, જગત મારા માટે અનુકૂળ બની જાય। અત્યારે શું થાય છે, કોઈક અનુકૂળ પ્રતિકૂળ ગમે તે વર્તન કરે ત્યારે મારામાં ટ્રિગર થાય છે આંતરિક અધુરપ, આંતરિક અસંતોષ। તો જીવન મુક્ત કોને કહેવાય? કે જગત કે જગતનો કોઈ પણ વ્યવહાર મારામાં આંતરિક અસંતોષ, આંતરિક અધુરપને ટ્રિગર ન કરે। કારણ કે જ્યાં પૂર્ણ સંતોષ, પૂર્ણતા છે, પોતાની સાથે સંપૂર્ણ સ્વસ્થતા છે, ત્યાં જગત કે જગતનો કોઈ વ્યવહાર, કોઈ પ્રભાવ જન્માવનારો ન રહે, મારામાં કંઈ ઘટાડો વધારો કરનારો ન રહે। આ પ્રમાણે જીવન મુક્તિ કહેવાય કે જગતની કોઈ ઘટના આંતરિક અધુરપને ટ્રિગર ન કરે, એને જીવન મુક્તિ કહેવાય। ટ્રિગર કરે એટલે ઓલું બટન દબાવે। તો આ પ્રમાણે પ્રજ્ઞાન સ્વરૂપ હું બ્રહ્મ છું એ ઓળખનો લાભ, અનાત્મા કે જગત મિત્રવત બની રહે, અનુકૂળ બની રહે, એની મર્યાદાઓ કે જે છે એ મને સાલે નહીં। પછી જીવન મુક્તિ અસ્માન લોકાત ઉત્ક્રમ્ય સર્વાન કામાન આપતવા એને જીવન મુક્તિ કીધી છે। એટલે દેહ તાદાત્મ્ય હોય તો જ અનાત્મા રૂપી ઉપાધિ, આ શરીર વગેરે જે છે એ સુખ કે દુઃખ આપી શકે। દેહાભિમાન હોય તો જ આ શરીર સુખ કે દુઃખ આપી શકે, દેહાભિમાન ના હોય તો શરીર સુખ દુઃખ ના આપે। અસ્માત લોકાદ ઉત્ક્રમ્યને જ કીધું અહીંયા, અહમ અને મમ ભાવના બંધનથી રહિત, શરીર સાથે મમત્વની જે ભાવના છે, આ મારું શરીર છે અને અહમભાવ પણ છે, એમાંથી મુક્તિ। એટલે જીવન મુક્તિ અસ્માત લોકાદ ઉત્ક્રમ્ય સર્વાન કામાન આપતવા। વિદેહ મુક્તિ અમુષ્મિન સ્વર્ગે લોકે મોક્ષપદે, તો સ્વર્ગલોકનો અર્થ અહીંયા મોક્ષલોક અથવા તો આત્મલોક। આત્મલોક એટલે જે નિત્ય પ્રાપ્ત છે, મારા માટે નિત્ય સિદ્ધ છે, સતત જેને હું અનુભવી રહ્યો છું, જે જરા પણ મારા માટે દૂર નથી, તો એવો જે આત્મલોક છે એ મોક્ષપદે એને વિદેહ મુક્તિ કીધી છે। સર્વાન કામાન આપતવા, બધા કામ્ય પદાર્થો ક્યારે પ્રાપ્ત થાય? જ્યારે ઈચ્છા જ ન હોય તો બધા કામ્ય પદાર્થો પ્રાપ્ત કહેવાય આપણને, બધું મળી જાય છે એને, તો બધું ક્યારે મળી ગયું કહેવાય? સાવ ઓલું શિવજીની જેમ સાવ સાધુ જીવન, સાદું સરળ જીવન જીવનારા મહાત્માઓ જે છે, એ બધા કામ્ય પદાર્થો, એટલે ક્યાં લંગોટ જ દેખાય છે એક ખાલી, અને છતાં વૈરાગ્યનો અનંત મહિમા એ લોકો મહિમાન્વિત હોય જેવું કહેવાય છે। તો શું છે, વિવેક ચૂડામણીમાં કૌપિન પંચક ઘણા બધા શ્લોકો એવા છે જ્યારે ત્યાં સાધુ જીવનના વૈભવની વાત કરી છે। આપણને વૈભવ એટલે આ જાણે મોટી સમૃદ્ધિ હોય, પણ એવું નહીં, આત્મ સ્વરૂપનો જ અનંત વૈભવ જે છે એને પ્રાપ્ત થાય છે। ઈચ્છા ન હોય તો બધા પદાર્થો મળી ગયા કહેવાય। તો અમુષ્મિન સ્વર્ગે લોકે એટલે મોક્ષપદે, તો બ્રહ્મ સ્વરૂપે આવી રીતે પ્રતિષ્ઠિત થઈને એ રહે છે, એ પ્રમાણે અહીંયા જીવનમુક્તિ વિદેહ મુક્તિનું પ્રતિપાદન થયું। તો અધ્યાય એકમાં અધ્યારોપ અને અપવાદ દ્વારા અદ્વિતીય પરમાત્માનું આવી રીતે પ્રાગટ્ય કરવામાં આવ્યું આપણી સમક્ષ, એ આપણી બુદ્ધિ સમક્ષ એને રજૂ કરવામાં આવ્યા। અધ્યારોપ લગભગ અઢી ખંડ સુધી અધ્યારોપ હતો। અધ્યારોપ એટલે શું? જગતનું સર્જન અને પ્રવેશ। શું છે પંચદશીનો શ્લોક? ઈક્ષણાદિ પ્રવેશાંતા સૃષ્ટિ રીશેન કલ્પિતા, ઈક્ષણથી માંડીને પ્રવેશ પર્યંતની જે સૃષ્ટિ છે ઈશ્વર વડે કલ્પાયેલી છે, એટલે ઈશ્વરે રચેલી છે ઈશ્વર સૃષ્ટિ। ઈક્ષણાદિ પ્રવેશાંતા, તો ઈક્ષણથી માંડીને પ્રવેશ પર્યંત જે કંઈ પણ છે અધ્યારોપ છે, અને એટલે અને પછી અપવાદ થાય છે એક મંત્રથી, તો એને
अपवाद कीधो, ब्रह्म साक्षात्कार कीधो, अपवाद कीधो, ए प्रमाणे अपवाद द्वारा चैतन्यनी हूनी अद्वितीयता पुरवार करी, अध्यारोप द्वारा जे कहीं पण सर्जायेलू छे ए मारामां भेद, એટલે જગત સર્જાયું તો જગત મારાથી જુદું, એટલે ભેદ આપણે માનીએ છીએ, તો જે કંઈ પણ સર્જાયું છે મારાથી અનન્ય છે, એટલે અધ્યારોપનું અનન્યત્વ આવી રીતે સિદ્ધ કરવામાં આવ્યું. જે કંઈ પણ સર્જન છે એ અધિષ્ઠાનથી જુદું નથી, સ્વતંત્ર નથી, એટલે એ પ્રમાણે અધ્યારોપ દ્વારા બતાવવામાં આવ્યું કે સંકલ્પપૂર્વકનું સર્જન છે. અને આ પ્રમાણે સંકલ્પપૂર્વકનું સર્જન હોય તો સાચું ના હોય, એટલે કે સર્જનહારથી જુદું ના હોય, સર્જનહારથી સ્વતંત્ર ન હોય. એટલે જગત આવી રીતે અધ્યારોપ દ્વારા ઉપલક્ષણ બને અધિષ્ઠાનના જ્ઞાન માટેનું, અને જગત જ આવી રીતે અપવાદ દ્વારા અધિષ્ઠાનની અદ્વિતીયતાની ઓળખ માટેનું આપણે પ્રયોજન સિદ્ધ કરે. તો આ પ્રમાણે અધ્યારોપ અને અપવાદ દ્વારા સુંદર વિચારભાધુ પ્રાપ્ત થયું, આત્મચૈતન્યની અદ્વિતીયતાનું અહીંયા જ્ઞાન થયું. જીવ સૃષ્ટિ એટલે જીવની અભિવ્યક્તિ, એટલે કે જીવ રૂપે પ્રવેશ. તો એ વેશવાળો બ્રહ્મ, વેશવાળું બ્રહ્મ એને જીવ કહેવાય. તો વેશ ધારણ કરે જ્યારે આ વ્યષ્ટિ ઉપાધિનો, ત્યારે એને બ્રહ્મ કહેવાય, અરે જીવ કહેવાય. તો બ્રહ્મ અને જીવનું આવી રીતે એકત્વ ઉપાધિના ધર્મ, ઉપાધિ અને ઉપાધિના ધર્મોના બાધપૂર્વક એકત્વ પણ સમજાવવામાં આવ્યું. બીજા અધ્યાયમાં સંસારનું વર્ણન કરવામાં આવ્યું કે ઓલું ત્રણ અવસ્થાઓમાંથી પસાર થાય છે, ત્રણ જન્મ છે સંસારનું વર્ણન, એથી વૈરાગ્ય જન્મે કે મારે બીજી વાર આ શરીર ધારણ કરવું નથી. અરે રે, આવી પરિસ્થિતિઓમાં શરીરને હું માનીને આપણે કેવા કેવા સ્થાનમાં રહેવું પડે છે, તાદાત્મ્યપૂર્વક ગટરમાં, આ તો મારી ગટર છે એમ કરીને તાદાત્મ્યપૂર્વક એવા ગટર જેવા અત્યંત અધમ સ્થાનમાં શરીર પણ, એટલે આ રીતે નિંદા, નિંદા એટલે શું ભાઈ, વૈરાગ્ય જન્મે એ હેતુથી કે આવી રીતે દેહાભિમાન હશે તો જ્યાં જઈશું ને ત્યાં આપણી આવી રીતે અધગ પતન જ થવાનું છે. આપણને કોઈ દિવસ સંતોષ કે સ્થિરતા નિરાત નહીં મળે, દેહાભિમાન હશે તો નિરાત નહીં મળે. પેલું ભાડાના ઘરમાંથી ભાડા માલિક કંઈક થોડો સમય થાય નહીં ને ખાલી કરવાનું કે તો આપણે પરવશતાથી ખાલી કરવું પડે બધું. માંડ સેટલ થયા હોય ને ત્યાં લોકો નહીં ખાલી કરો ચલો જતા રહો, ત્યારે કેવું થાય તો બસ એવું જ, આ શરીરમાં માંડ સેટલ થાય ત્યાં સુધી છોડીને જતા રહેવું પડે, બીજામાં તો જવું પડે. ત્યાં શું થશે પછી, પાછું કેટલી મહેનત કરીને માંડ સેટલ થઈએ ત્યાં પાછું બીજું. એટલે આ પ્રમાણે સંસારનું વર્ણન કરવામાં આવ્યું કે મારે બાબા બીજી વાર આ શરીર ધારણ કરવું નથી, એમ વૈરાગ્ય કહેવામાં આવ્યો. ભાડાના ઘરમાં જીવ કેવો દુઃખી થાય છે એનું વર્ણન બીજા અધ્યાયમાં કરવામાં આવ્યું. ત્રીજો અધ્યાય જ્ઞાનનો ઉપાય, વામદેવ વગેરે ઋષિઓને કઈ રીતે જ્ઞાન થયું, જ્ઞાનનો ઉપાય મહાવાક્ય વિચાર, બાધાત્મક શોધન કહેવાય અથવા તો પદાર્થ શોધન, તો વસ્તુ સ્વરૂપનો વિચાર એ ત્રીજા અધ્યાયનો મુખ્ય વિષય હતો. આનું જે પ્રવેશ ભાષ્ય હતું એ પણ ખૂબ જ અગત્યનું હતું. સર્વકર્મ સંન્યાસની સુંદર ચર્ચા થઈ. સર્વકર્મ સંન્યાસ એટલે દેહાભિમાનથી છૂટવાની અદમ્ય ઈચ્છા, એવો આપણે અર્થ કરેલો છે કે શરીર રૂપે મારી જે ઓળખ છે એના માટે મને અત્યંત વૈરાગ્ય જન્મે. શરીર રૂપે શરીરને છોડવા માટે એવું નથી કહેતો, શરીર રૂપે મારી ઓળખને છોડવા માટે હું એકદમ તત્પર હોઉં. શરીર રૂપે મારી જે ઓળખ છે એનાથી હું જરા પણ સલામતી ન જોઉં, જરા પણ સુખ શાંતિ કે નિરાત ન જોઉં. આ શરીર આ ઓળખથી છે ને થોડોક વટ પડે છે આપણો, થોડુંક આદર મળે છે વગેરે કંઈ પણ, શરીરરૂપી ઓળખમાં જરા પણ સુખ શાંતિ સલામતી ન જોઉં, એને છોડવા માટે તત્પર હોઉં, એની અદમ્ય ઈચ્છા હોવી, એને સર્વકર્મ સંન્યાસ એવો અર્થ આપણે કરેલો છે. આખા સમગ્ર ઇતરે ઉપનિષદનું શું તાત્પર્ય છે, ઉપક્રમ ઉપસંહાર વગેરે જે ષડલિંગો છે એનાથી પણ
આપણે સમજી શકીએ છીએ. ઉપક્રમ કઈ રીતે થયો? આત્મા વા ઇદમેક એવાગ્ર આસીત, એનાથી ઉપક્રમ, ઉપક્રમ એટલે શરૂઆત થઈ, કે ઇદમ એક એવાગ્ર આસીત એટલે આ જગત એની ઉત્પત્તિ પહેલાં કેવળ આત્મા માત્ર હતું, એ નિર્વિશેષ ચૈતન્ય માત્ર હતું. અત્યારે પણ એ નિર્વિશેષ ચૈતન્ય માત્ર જ છે, નામરૂપના અધ્યારોપ થયેલો છે ખાલી. તો આ પ્રમાણે ઉપક્રમ થયો, આત્મા વા ઇદમેક એવાગ્ર આસીત. બહુ લંબાણપૂર્વક આ વાક્યની ચર્ચા થઈ. એટલે આ જગત કંઈ પણ વસ્તુ જે છે આપણે જોઈએ, આ શરીર, તો સુષુપ્તિમાંથી ઉઠીએ ત્યારે આ વાક્ય બોલી શકીએ, આત્મા વા ઇદમેક એવાગ્ર આસીત. ઉઠીને જોઈએ છીએ હું છું, આ શરીર છે, આ જગત છે, આ બધી વસ્તુઓ, એ જ્યારે હું સૂઈ ગયો ને ત્યારે કેવળ આત્મા માત્ર હતું. તો આ પ્રમાણે ઉપક્રમ થયો, ઉપસંહાર થયો. પ્રજ્ઞાનમ બ્રહ્મ, પ્રજ્ઞાન સ્વરૂપ હું, નિર્વિશેષ ચૈતન્ય સ્વરૂપ હું, હકીકતમાં સર્વાત્મા છે, પરિપૂર્ણ છે, અદ્વિતીય છે, અધિષ્ઠાન છે. આ પ્રમાણે ઉપસંહાર થયો. પછી અભ્યાસ. અભ્યાસ એટલે વારંવાર જે કહેવામાં આવ્યું હોય એને અભ્યાસ કહેવાય. તો વારંવાર શું કહેવામાં આવ્યું? એ જ આત્મતત્વનું જુદી જુદી રીતે અવધારણ કરવામાં આવ્યું. આત્માની જ વાત કરવી હતી, નિર્વિશેષ ચૈતન્યની જ વાત કરવી હતી, એને જ કઈ કઈ રીતે વારંવાર, જો અમે આ આત્માની વાત કરી રહ્યા છીએ, જુઓ અમે આ આત્માની વાત કરી રહ્યા છીએ, તો એને અભ્યાસ કહેવાય. વારંવાર એ આત્મતત્વનું શું કહેવાય, દર્શન કરાવવામાં આવ્યું. એણે જ સમગ્ર જગતનું સર્જન કર્યું, સ ઇમાન લોકાન અસૃજત, આ લોકનું સર્જન કર્યું, લોકપાલનું સર્જન કર્યું, પછી એ બધા દેવોનું સર્જન કર્યું, વ્યષ્ટિ ઉપાધિનું સર્જન કર્યું, વગેરે વગેરે. આમ એ આત્મતત્વની વાત કરવામાં આવી. પછી ઇદંદ્રો વૈ નામ, એને બધા ઇદંદ્ર, ઇદમનો દ્રષ્ટા બની ગયો એ, ઇદમ આ શરીરનો, આ સમગ્ર જગતનું સર્જન કર્યું, પછી એમાં પ્રવેશ કર્યો, અને પ્રવેશ કરીને ક્યાંક આવી રીતે સત્સંગમાં ગયો અને પોતાને ઇદંદ્ર રૂપે જાણી લીધો પાછો. તો એ પ્રમાણે આત્મા વિષયક જ જે બધા મંત્રોની વાત કરવામાં આવી એને અભ્યાસ કહેવામાં આવે છે. પછી અપૂર્વતા. ઐતરે ઉપનિષદમાં કંઈક અપૂર્વ શું જાણવા મળ્યું, કે જે બીજા ક્યાંયથી જાણવા નથી મળ્યું. અપૂર્વ, અપૂર્વ એટલે અજોડ. શું છે એવું કંઈ? અપૂર્વતા શું છે ઐતરેની? સ્વરૂપ લક્ષણ. ના ના, એ તો બધા ઉપનિષદમાં છે ને. અપૂર્વતા એટલે બીજે ક્યાંય આપણને એ પ્રાપ્ત થયું ના હોય. વિચાર ભાથું આત્માનું આ સ્વરૂપ છે એવું વિચાર ભાથું આપણને બીજે ક્યાંયથી પ્રાપ્ત ન થયું હોય. તો જો કે ક્યાં બહુ જ એટલે અઘરો સવાલ છે, મારે ના પૂછાય. કયો મંત્ર તમને અપૂર્વ અજોડ લાગ્યો? મારે ના પૂછાય આવું. પ્રજ્ઞાનમ બ્રહ્મ બરોબર છે. હા, ઐક્ય. પ્રજ્ઞા નેત્રવાળી જે વિચારણા હતી, સર્વમ તત્ પ્રજ્ઞા નેત્રમ, પ્રજ્ઞા નેત્રો લોકઃ, પ્રજ્ઞા પ્રતિષ્ઠા. અને જો આ વાક્ય ગોખવાના કીધા તમે ચાર, હં બોલો, તો જોઈને બોલશો તોય ચાલશે. સર્વમ પ્રજ્ઞાનેત્રમ, પ્રજ્ઞાને પ્રતિષ્ઠિતમ, પ્રજ્ઞાનેત્રો લોકઃ, પ્રજ્ઞા પ્રતિષ્ઠા. આ ચાર વાક્યો જે છે એ અપૂર્વતા કહેવાય. બીજી પણ જો બ્રહ્મ સાક્ષાત્કારવાળો જે મંત્ર હતો જેમાં અપવાદ થયો, સજાતો ભૂતાની અભિવ્યખ્યત, એ અજોડ હતું. અને આ જે ચાર વાક્યો છે એ પણ અજોડ છે. અજોડ વિચાર ભાથું પ્રાપ્ત કરે, અથવા તો
શ્રુતિનું જે તાત્પર્ય છે પ્રજ્ઞાનમ બ્રહ્મ અથવા તો શું કહેવાય ચૈતન્ય જીવ બ્રહ્મ ઐક્ય વગેરે એ પહોંચાડવા માટે અજોડ વિચાર આ ઉપનિષદે કયા મંત્રોમાં આપ્યો એને અપૂર્વતા કહેવાય. તો સજાતો ભૂતાની અભિવ્યાખ્યતા મંત્ર ઉપર ઘણા બધા ક્લાસ થયેલા છે. બ્રહ્મ સાક્ષાત્કાર અથવા તો અપવાદ મંત્ર કીધેલો મેં એ વખતે, તો એ અપૂર્વતા છે. અને પ્રજ્ઞાનેત્રમવાળી જે ચાર વાક્યો છે ને એ ત્રીજા મંત્રમાં હતા. એ પછી ફલમ, તો આ ઉપક્રમ ઉપસંહાર એ તાત્પર્ય નિશ્ચય કરવાના છ લિંગ છે. છ લિંગ છે એટલે છ ચિહ્ન છે કે આનાથી ઐતરેય ઉપનિષદ આપણને શું પહોંચાડવા માગે છે એનો આપણને બોધ પ્રાપ્ત થાય છે. તો ફળ શું છે આ ઐતરેય ઉપનિષદમાં? ફળ કથન શું કહેવામાં આવ્યું? જીવન મુક્તિ. હા, અને મંત્રના શબ્દો જોઈતા હોય તો અસ્માદ લોકો ઉત્ક્રમ. નહીં નહીં, મંત્રના શબ્દો અમુષ્મિન સ્વર્ગે લોકે, આ સ્વર્ગલોક વગેરે, અમુષ્મિન સ્વર્ગે લોકે સર્વાન કામાન આપતા અમૃત સમભવત સમભવત, આ બધા ફળ કથનના વાક્યો છે. જીવન મુક્તિ વિધે મુક્તિ આત્મજ્ઞાનનું ફળ છે, આત્મજ્ઞાનનો લાભ છે એવું કહેવાય. એટલે સમભવત સમભવત અથવા તો અસ્માન લોકાત ઉત્ક્રમ્ય, આ બધું જીવન મુક્તિવાળા જે મંત્ર, એટલે મૂળ મંત્રના વાક્યો જે છે એ હું એટલે એને ફળ કહેવામાં આવે. અર્થવાદ, અર્થવાદ એટલે સ્તુતિ અથવા નિંદા કરનારા જે વાક્યો છે એને અર્થવાદ કહેવાય. તો સ્તુતિ કઈ થઈ અને નિંદા, ક્યાંય નિંદા થઈ કરી કોઈની? આ ઇતરે ઉપનિષદ ભણ્યા એમાં નિંદા થઈ ખરી કઈ? ઐતરે ઉપનિષદમાં કઈ નિંદા ભણ્યા આપણે? સંસારનું વર્ણન થયું ને, અયમ આવસથ અયમ આવસથ, ત્રણ સ્થાન જે બધા કીધા, સંસારનું વર્ણન થયું અત્યંત આવી રીતે વૈરાગ્યજનક વર્ણન બધું. આ બધું અર્થવાદ હતો. એટલે ભાઈ મારે હવે દેહાભિમાનપૂર્વક જીવવું નથી એવું બોધ મળે એમ. એટલે સંસાર ગતિનું જે વર્ણન થયું, જીવના આ તે ત્રણ સ્થાનનું વર્ણન થયું, અત્યંત બીભત્સ વર્ણન એવું અહીંયા લખેલું છે ભાષ્યકારે. બિભત્સક વર્ણન વૈરાગ્ય પ્રેરક છે એના માટે. એટલે આને અર્થવાદ કહેવાય. અર્થવાદ એટલે સ્તુતિ અથવા નિંદાવાળા વાક્યો. તો નિંદાના વાક્યો આપણે જોયા આ પ્રમાણે. અને એક આ શરૂઆતમાં પણ જે લોકપાલને લોકનું સર્જન કર્યું, પછી બધા દેવતાઓને મહતી સંસાર અર્ણવે પ્રાપતન એમ કરીને એક મંત્ર હતો શબ્દ, એ સંસાર વર્ણન મહતી આ બધા દેવતાઓને એણે પરમાત્માએ ભૂખ તરસવાળા બનાવી દીધા એવું કરીને પણ વર્ણન હતું. તો ભૂખ તરસ એટલે શું? આવી રીતે ઈચ્છા, અશનાયા અને પીપાસાનો કંઈક સરસ અર્થ કરેલો છે. અપ્રાપ્તની પ્રાપ્તિની ઈચ્છાને અશના કીધી, અશનાયા એટલે ભૂખ કીધી છે, એવું કંઈક સુંદર અર્થ કરેલો છે. તો આવી રીતે સંસાર ધર્મોવાળા બનાવી દીધા બધાને, જેટલાય જન્મ્યા એ બધાને સંસાર ધર્મોથી યુક્ત કરી દીધા. એટલે આ બધું જે સંસાર ધર્મો માટે આપણને આવી રીતે વૈરાગ્ય જન્મે એટલે અર્થવાદ રૂપે વર્ણન થયું કહેવાય. એટલે જે બીજો અધ્યાય જે સંસાર ગતિ અયમ આવસથ વગેરે જે હતું એ પણ આવી રીતે અર્થવાદ છે. પછી સ્તુતિ, પ્રશંસા કોની થઈ? તો વામદેવે જે કીધું ને કે હું આવી રીતે દેહાભિમાનની પોલાદી જે સાંકળો છે એને ભેદીને હવે મુક્ત આકાશમાં ગગન વિહાર કરું છું, મેં બધા જ આ સ્થૂળ દેહના અત્યાર સુધીના અનાદિકાળના બધા જન્મોને જોઈ લીધા છે, ઇદમ દ્રષ્ટા વગેરે, તો એ બધું અર્થવાદ કહેવાય. અર્થવાદ એટલે પ્રશંસા, આત્મજ્ઞાનની પ્રશંસા થઈ છે.
વામદેવનું જે કથન હતું, હું આવી રીતે ભેદીને નીકળી ગયો છું, બંધનથી મુક્ત થઈ ગયો છું વગેરે જે બધા વાક્યો છે, અર્થવાદ છે. ઉપપત્તિ એટલે યુક્તિ. તો યુક્તિ એટલે આત્મા પ્રજ્ઞાનમ બ્રહ્મ અથવા તો આત્મા વગેરે, આત્માનું જે સ્વરૂપ છે, આત્માની અદ્વિતીયતા, એ સમજાવવા માટે કઈ કઈ યુક્તિઓ આપવામાં આવી. એટલે અદ્વિતીયતા, હા, અધ્યારોપ અપવાદ. અધ્યારોપ એટલે સર્જન અને અપવાદ એટલે આવી રીતે જ્ઞાન. અધ્યારોપમાં શું આવે? સર્જન અને પ્રવેશ. તો સર્જન એટલે ત્રણ લોકનું સર્જન કર્યું, અને શું 14 લોકનું, એ ચાર લોક હતા ને, અંભો મરીચી મરહ આપહ કરીને ચાર લોક હતા, એટલે ચારમાં આપણે 14 ભુવનને કેવી રીતે સમાવિષ્ટ કર્યા એ પણ જોયું હતું. પછી એટલે સર્જન કર્યું, પછી પ્રવેશ કર્યો. પ્રવેશવાળો જે મંત્ર હતો, એ તયા દ્વારા પ્રાપદ્યત, આ બ્રહ્મરંધ્રને ભેદીને પરમાત્માએ જીવભાવ ધારણ કર્યો એ મંત્ર પણ આવી રીતે પ્રવેશવાળો જે છે એ પણ શું કહેવાય? ઉપપત્તિ. એટલે કે અદ્વિતીયતાના સમર્થન માટેની યુક્તિ આપવામાં આવી, કે જે ચૈતન્ય સૃષ્ટિના સર્જન પહેલાં ઉપલબ્ધ હતું, નિર્વિશેષ નિરુપાધિક અનંત પરિપૂર્ણ ચૈતન્ય, એણે જ જગતનો સંકલ્પ કર્યો, જગતની રચના કરી સંકલ્પપૂર્વક, સંકલ્પપૂર્વક જ આ પોતે રચેલા જગતમાં જેણે પ્રવેશ કર્યો, એણે જ આવી રીતે સત્સંગમાં પોતાના મૂળભૂત તતતમમ અપશ્યત, પોતાના મૂળભૂત સૃષ્ટિની પહેલાં જે સ્વરૂપ હતું એ સ્વરૂપને જાણ્યું. આ પ્રમાણે આખી ઉપપત્તિ સમજાવવામાં આવી. એટલે જે ચૈતન્યએ સંકલ્પપૂર્વક સમગ્ર જગતનું સર્જન કર્યું છે, જે ચૈતન્ય સ્વરૂપ પરમાત્માએ સંકલ્પપૂર્વક આ શરીરમાં પ્રવેશ કર્યો છે, એટલે આ પ્રમાણે જગતનું સંકલ્પ કર્યો અને પછી પ્રવેશ કર્યો એના દ્વારા, અને પછી પોતાના આ પ્રવિષ્ટ પામેલ પરમાત્મા વિષયક જિજ્ઞાસા થઈ એને કે આ હું રૂપે કોણ વ્યવહાર કરી રહ્યું છે એમ કરીને આત્મજિજ્ઞાસા જન્મી. એટલે એણે સત્સંગ કર્યો, સત્સંગમાં એણે પોતાના સાચા સ્વરૂપને બ્રહ્મ તતતમમ અપશ્યત, એણે પોતાના સાચા નિરુપાધિક પરિપૂર્ણ સ્વરૂપને જોયું એટલે કે જાણી લીધું. આ પ્રમાણે ઉપપત્તિ સમજાવવામાં આવી. ચલો, સુંદર બધું વિચારભાથું પ્રાપ્ત થયું છે આ ઉપનિષદમાંથી. હવે આપણે આવતા 2 અઠવાડિયા તો ઋષિકેશ પૂજ્ય સ્વામીજીની છે શિબિર, એટલે ત્યાં જઈશું. તો થોડું ઘણું હું ગ્રુપમાં થોડા પ્રશ્નો જેવું છે મોકલું છું આજે, એટલે તમે બધા વિચાર કરજો એના ઉપર. લગભગ તો આપણે બધા જે વિચારી ચૂક્યા છીએ એનાથી જ પ્રાપ્ત થઈ જાય, એટલે સાવ ભૂલી ના જઈએ આપણે આ ઇતરે ઉપનિષદને. કારણ કે એકવાર વિચાર સ્મરણપટ ઉપર આવી જાય ને, એનો પણ ઘણો જ મોટો લાભ થતો હોય છે. આખી વિચાર જીવંત બની જાય આપણા માટે. તો થોડા પ્રશ્નોને આમ તેમ મૂકીશ ગ્રુપમાં, એટલે તમે બધા વિચાર કરજો. પછી આવીને છાંદોગ્યનો વિચાર છે, સદવિદ્યા તત્વમસી વગેરે મુખ્ય મહાવાક્યો છે બધા, તત્વમસી પછી ભૂમા અને પ્રજાપતિ વિદ્યા. ઇન્દ્ર વિરોચન હા, એટલે આપણે આ જ રીતે જરાક કેવું કહેવાય મનનાત્મક, જેમ કે કેવો વિચાર કર્યો ઐતરેયમાં પણ પ્રજ્ઞાનમ બ્રહ્મ જે છે મહાવાક્ય, આત્મજિજ્ઞાસાનું સ્વરૂપ, એના ઉપર પણ બહુ જ સુંદર રીતે ચર્ચા થઈ. એટલે આ રીતે જ એક એક જે મંત્ર છે એને આપણે આપણા માટે જીવંત બનાવીને જ ભણવાનો છે. એટલે મંત્ર પોતે પોતાનો અર્થ પ્રગટ કરે આપણી બુદ્ધિમાં, એવી રીતે મંત્ર પાસેથી અર્થનું આવાહન કરીએ આપણે. એ કયો ટાઈમ રખાઈ શકાય?
ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्तिश्शान्तिश्शान्तिः। ॐ वाङ् मे मनसि प्रतिष्ठिता, मनो मे वाचि प्रतिष्ठितम्, आविरावीर्मयेधि वेदस्य महाणीस्थः, श्रुतं मे मा प्रहासीः, अनेनाधीतेन अहोरात्रान् सन्ददामि, ऋतं वदिष्यामि, सत्यं वदिष्यामि, तन्मामवतु, तद्वक्तारमवतु, अवतु माम्, अवतु वक्तारम्, अवतु वक्तारम्। ॐ शान्तिश्शान्तिश्शान्तिः। हरिः ॐ। श्रीगुरुभ्यो नमः। हरिः ॐ।